દર્શક મિત્રો હું છું સોનલ ટોપીવાલા આજે આપણે બોર્ડની એક્ઝામ વિશે એવા વ્યક્તિને મળવાના છે જે ખુદ 2001 માં સુરતમાં બોર્ડમાં ટોપર હતા એવા રવિભાઈ છાઉછરિયા જે આજે સીએ જગતના ભીષ્મ પિતામાં કહેવાય છે એમનું આજે અમારા સ્ટુડિયોમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે રવિભાઈ રવિભાઈ બાળકો બોર્ડની એક્ઝામ સાંભળીને જ એકદમ બી જતા હોય છે ધારો કે 10મામાં અને 12મામાં અમારે હવે આ વર્ષે બોર્ડની એક્ઝામ આપવાની છે પણ એક્ચ્યુઅલમાં બોર્ડની એક્ઝામનું મહત્વ શું છે આપણા જિંદગીમાં ઘણી બધી વખત આપણે એક્ઝામ આપવાના હોય બોર્ડની એક્ઝામ માત્ર એક એક્ઝામ છે એ જ આપણી આખી લાઈફ નથી તો મારું કહેવાનું મતલબ છે કે તમે બોર્ડની એક્ઝામ માટે સિન્સિયરલી પ્રિપેરેશન કરો પણ સિરિયસ થવાની જરૂર નથી કે તમે ઘણા બધા સિરિયસ થઈ જાઓ એને મહત્વ આપવાની છે પણ એ જ માત્ર મહત્વની વસ્તુ નથી આપણા જિંદગીમાં ઘણી બધી મહત્વની વસ્તુ આવશે આપણા જિંદગીમાં ઘણા બધા એવા પરાવ આવશે જ્યારે આપણને પોતાને પ્રૂફ કરવાના ચાન્સીસ મળશે રવિભાઈ બોર્ડના બાળકોને સફળતા મેળવવા માટે હવે શું કરવું જોઈએ છેલ્લા 20 દિવસ બાકી છે એ ટાઈમમાં મારો વિચાર છે કે જે તમને તમારા શિક્ષકોએ સ્કૂલમાં અને ટ્યુશનમાં જે ગાઈડન્સ આપ્યું છે એ જ ગાઈડન્સને તમે વર્ગી રહો તમે નેટ પર કે પછી કોઈ બીજા લાસ્ટ મિનિટ કોઈ રિવિઝન નોટ્સ એવા બધા કોઈ નવા બુક્સ કે નવા વસ્તુઓ ન ઉપાડો જે તમારા ફંડામેન્ટલ્સ છે જે તમારા પહેલાંથી જ શિક્ષકોએ તમને માર્ગદર્શન આપ્યું છે એ માર્ગદર્શનને જ તમે 100% ફોલો કરો બોર્ડના બોર્ડનો સ્ટ્રેસ એટલો બધો બાળકો પર હોય છે કે બોર્ડના બાળકો એક્ઝામને પોતાની લાઈફની લાસ્ટ એક્ઝામ સમજી બેસે છે તો એવા બાળકોને આપ શું કહેશો મેં જેમ કીધું કે લાઈફમાં આપણે ઘણી વખત ઘણા બધા એક્ઝામ્સ ફેસ કરવાના હોય બોર્ડની એક્ઝામ માત્ર એક લાઈફનો એક નાનકડો હિસ્સો છે જિંદગીમાં જે તમારી પરિભાષા છે જે તમારી ડેફિનેશન છે એ તમે કેવી રીતે આગળ વધો છો કામ કરો છો એના ઉપર ડિપેન્ડ કરે છે એજ્યુકેશન જે પણ અમે લઈએ એ આપણું ચરિત્ર ને આપણી જે માનસિક સ્થિતિ છે એને મજબૂત કરે એવું હોવું જોઈએ એવું ન થવું જોઈએ કે આપણે બોર્ડના પરીક્ષાના ડરમાં પોતાને કમજોર કરીએ કે પોતાના વિશે આપણે કંઈ નેગેટિવ ફિલિંગ રાખીએ એવું નહીં કરો જે તમારા બેઝિક્સ છે જે તમારા ફંડામેન્ટલ્સ છે એને તમે વર્ગી રહો અને રેગ્યુલર સ્ટડીઝ કરો ઓવર ટાઈમ સ્ટડીઝ ન કરો પાણી પીવાનું રેગ્યુલર રાખો નીંદ પૂરતી નીંદ તમે લો પેરેન્ટ્સ સાથે તમે વાતચીત કરો અને જે તમારા ઇમ્પોર્ટન્ટ નોટ્સ છે એને જ તમે રિવાઇઝ કરો તો મારું માનવું છે કે તમે 100% સક્સેસફુલી બહુ સારી રીતે તમે બોર્ડની એક્ઝામમાં સારા માર્ક્સ સાથે પાસ થશો તમે એવા બાળકોને શું કહેશો કે જે પરીક્ષાના ટાઈમ પર ચોરી કરે છે અને એને એ નથી ખબર હોતી કે એની એક મિનિટની એક સવાલ પૂછવાની એને કેટલી મોટી કિંમત ચૂકવવી પડશે એ વિશે આપ શું કહેશો માત્ર બોર્ડની પરીક્ષામાં જ નહીં આખા જિંદગીમાં ઓનેસ્ટી ઇઝ ઓલવેઝ ધ બેસ્ટ પોલિસી તમે ક્યારેક પણ એ વિચાર કરો જ નહીં કે મારે કોઈ શોર્ટકટ લેવા છે કે મારે કોઈ કોમ્પ્રોમાઇઝ કરવું છે તમને જેટલું આવડતું હોય એટલું જ તમે પ્રોપરલી લખો ના કોઈનામાંથી એક પણ માર્ક્સની ચોરી કરવાની નિયત પણ નહીં રાખો અને કોઈને પણ એક પણ માર્ક્સ ચોરી કરવાની નિયત આપો પણ નહીં જરાય નહીં જો તમે ઓનેસ્ટલી વર્ક કરશો અને આત્મસન્માન જે છે એ પોતાના આત્મસન્માનને જાળવી રાખો તમારું આત્મસન્માન એ સૌથી મોટું સન્માન છે એ જ તમારા માટે સૌથી મોટી પરીક્ષા છે તો હમણાંથી જ તમે નિશ્ચિત કરો કે કોઈ પણ સંજોગે કોઈ પણ ભોગે મારે ના કોપી કરવી છે ના કોપી કરવા દેવી છે આપ સુરતના ટોપ કર્યું હતું 2001માં તો આપણે કઈ રીતે તૈયારી કરી હતી કે એવી તૈયારી આમાંથી જો જોવાવાળામાંથી 100 બાળકો કરે તો લાગે છે કે એ લોકો બી સુરતમાં ટોપ કરી શકે મારું ગ્રાઉન્ડ લેવલ પે સ્ટ્રેટેજી હતી કે જે મારા પ્રેક્ટિકલ સબ્જેક્ટ્સ હતા અકાઉન્ટ્સ મેથેમેટિક્સ ને સ્ટેટિસ્ટિક્સ એટલે આંકડાશાસ્ત્ર ને નામાંકન જે લેખ લખ પ્રેક્ટિકલ્સ હોય એ મારા સારા હતા પહેલાંથી જ તેમાં મેં બોર્ડની જે ચોપડીઓ હતી એને જ પ્રોપરલી કરેલું મેં વધારે કંઈ રેફરન્સ બુક નથી કરેલું અને જે થિયરી સબ્જેક્ટ્સ હતા એમાં મેં પોતાના નોટ્સ બનાવેલા અને એ નોટ્સથી જ મેં એન્ડ સુધી મારું રિવિઝન કરેલું અને માત્ર મેં સ્કૂલમાં જ પ્રોપર એટેન્ડન્સ આપેલું મેં કોઈ ટ્યુશન પણ જોઈન નહીં કરેલા અને જો તમે તમારા શિક્ષકના માર્ગદર્શનને રેગ્યુલરલી ફોલો કરો તો તમે 100% સારી રીતે બોર્ડની એક્ઝામ પાસ કરી શકો છો અને આજના સોશિયલ મીડિયાના જમાનામાં કે બાળકો કન્ટિન્યુ કે મેસેજ આવ્યો છે સાથે બાળકો સાથે પેરેન્ટ્સ પણ એવું કરતા હોય છે કે આ ઇમ્પોર્ટન્સ આવ્યું છે તો આપણા બાળકને આપણે આ રિફર કરાવીએ તો એવું કરવું જોઈએ કે ન કરવું જોઈએ એ વિશે આપ શું જણાવશો
મારા અનુસાર એ બિલકુલ ના કરવું જોઈએ, કારણ કે અંત સમયમાં તમને ભ્રમિત કરવા માટે, કન્ફ્યુઝ કરવા માટે ઘણા બધા લોકો સોશિયલ મીડિયા પર કે કોઈ વોટ્સઅપ ગ્રુપમાં કે ફેસબુક પર કંઈ પણ મૂકે, ઓકે, તો એને બિલકુલ નહીં જુઓ. મારું તો માનવું છે તમે સોશિયલ મીડિયાને કમ્પ્લીટલી અવોઇડ કરો આ 2-3 મહિના. બોર્ડની એક્ઝામ થઈ જાય એ પછી જો તમે યુઝ કરો તો ઓકે, પણ જો તમારું તમારી જે ચોપડીઓ છે એમાં બધું પરફેક્ટલી આવે છે ને, બોર્ડની એક્ઝામ કંઈક ટફ નથી હોતી, એ સિલી જ એક્ઝામ હોય, બસ તમે જેટલું આવડતું એ તમે વ્યવસ્થિત રીતે લખો, તો આમ તેમ ભટકતા કરતાં પોતાનામાં જ ડેવલપમેન્ટ કરો. આમ કહેવાય ને કે કસ્તુરી તો મૃગના ઓકે નાભીમાં હોય પણ એ મૃગ ફરતી ફરતી રહે બધી જગ્યાએ. તો એવું જ સમજો કે તમારામાં પોતામાં જે શક્તિ છે, તમારામાં પોતામાં જે લાયકાત છે, એને તમે મહેનત કરીને આગળ વધારો. ઓકે, તો તમારે કંઈક પણ આમ તેમ ભટકવાની કે કહેવાય ફાફા મારવાની જરૂર નથી. રવિભાઈ, અમુક જે હોશિયાર બાળકો હોય કે જેને મહેનત ન કરી હોય એ બાળકો પરીક્ષાના આગલા દિવસમાં આખી આખી રાત બેસીને વાંચે અને એક્ઝામમાં જેનું પ્રેઝન્ટેશન પ્રોપર નહીં કરી શકે, એવા બાળકોને આપ શું આપના મંતવ્યમાં શું જણાવશો? હમણાં પણ બોર્ડની એક્ઝામ માટે આપની પાસે 1 મહિનાનો જેટલો સમય છે. જો તમે હમણાંથી પણ જોઈએ એટલા પણ તમારા સબ્જેક્ટ્સ છે એને પ્રોપર પ્લાનિંગમાં રેગ્યુલરલી મૂકો તો તમને લાસ્ટ મોમેન્ટમાં ઓવર ટાઈમ સ્ટડીઝ કરવાની જરૂર નહીં પડે. મેન્ટલી તમે કૂલ રહો. મેં કીધું તમારા પેરેન્ટ્સ કે તમારા જે વડીલ છે એમની સાથે તમે રેગ્યુલર વાતચીત કરો. સોશિયલ મીડિયા કરતાં તમારા જે પેરેન્ટ્સ છે એ તમને વધારે સ્ટ્રોંગ ઇમોશનલ સપોર્ટ આપી શકે છે, તો એમની સાથે તમે રેગ્યુલર કોન્ટેક્ટમાં રહો. અને લાસ્ટ મોમેન્ટમાં એક્ઝામના આગલા દિવસે જે આપણી નીંદ છે એ પૂરતી નીંદ લો. એનાથી જેટલું પણ તમે વાંચ્યું છે એ તમને સારી રીતે લખવામાં મદદ મળશે. એવું નથી કે તમે માત્ર રિવિઝન કરશો તો જ તમને આવશે. જે તમે 15-20 દિવસ પહેલાં હમણાં જે વાંચ્યું છે એ પણ તમને યાદ રહેશે જ રહેશે. કુદરતે આપણું મસ્તિષ્ક એવી રીતે બનાવ્યું છે કે આપણે જે વસ્તુ પણ જોઈએ છીએ એ ક્યાંક ને ક્યાંક આપણા મસ્તિષ્કમાં હોય જ છે. જ્યારે એની જરૂર પડે છે ત્યારે સામે આવે છે. આપણે ઘણી વાર લાગે કે મને હમણાં કંઈ યાદ નથી એક્ઝામના પહેલાં કે મને ઘણું બધું ભૂલાઈ ગયું છે, પણ એ આપણું પોતાનું ભ્રમ છે. આપણે જ્યારે સવાલ જોઈશું એક્ઝામમાં ત્યારે વિશ્વાસ રાખો, તમે કોન્ફિડન્સ રાખો કે તમને પોતે લખવાની એ તાકાત હશે અને તમે લખી શકો છો. અમુક બાળકોને એક્ઝામ આપવા જવાનો એ પહેલાં એક એક્ઝામ ફિયર કે ફિયર હોય કે ત્યાં જઈ શું થશે મારી સાથે, કે આખા નવા એટમોસ્ફિયરમાં એન્ટર થવાનું હોય, તો એ વખતે લોકોએ કઈ રીતે અનુભવ કરવો જોઈએ એ વિશે આપ શું કહેશો? આપણે ઘણી વખત સ્કૂલમાં આપણી એક્ઝામ રેગ્યુલર આપીએ જ છીએ. તમે એવું જ વિચારો કે જે તમે સ્કૂલમાં એક્ઝામ આપો છો ને એવી જ એક્ઝામ છે, માટે તમારે એક હોલ ટિકિટ વધારે હોય કે તમારી ફોર્મેલિટી વધારે હોય, પણ એ જેવા આપણા શિક્ષકો હોય, આપણા જેવા જ બધા વિદ્યાર્થીઓ હોય, તો એમાં બહુ એને હાઇપ કરવાની જરૂર નથી. કીપ ઇટ નેચરલ, કીપ ઇટ સિમ્પલ, અને તમે એને એન્જોય કરીને એક્ઝામ આપો. આપ ટોપ કર્યું છે તો આપ પેપર સ્ટાઇલમાં કઈ મેથડથી લખતા હતા કે તમારું પેપરમાં પ્રેઝન્ટેશન બેસ્ટ હોય, કે સામેવાળા જોઈ ચેક કરવાવાળા અને એ એમ જ ખુશ થઈ જાય, એ વિશે શું જણાવશો? જ્યારે તમે કોઈને સાથે વાત કરો તો કેવી રીતે તમે બધું એક્સપ્લેન કરો ને, એવી જ જ્યારે તમે જવાબ લખો ને તો તમે પેપર ચેકરને જવાબ સમજાવો છો, એક્સપ્લેન કરો છો, એવી રીતે તમે બધા નોટ્સ વ્યવસ્થિત લખો, તમારા જે સમ્સના કેલ્ક્યુલેશન્સ છે એના બધા સ્ટેપ્સ તમે એમને બતાવો. તમે શોર્ટકટ નહીં કરો. તમારી હેન્ડરાઇટિંગ પણ જે છે એ એવી હોવી જોઈએ કે સામેવાળા એને સમજી શકે. બહુ સુંદર ના પણ હોય ને, પણ જો વ્યવસ્થિત લખેલું હોય તો પેપર ચેકર બધા તમને માર્ક્સ આપશે જ. જે સવાલ જો તમને વચ્ચે કંઈક એવો સવાલ લાગે કે ભાઈ કંઈક નવો સવાલ છે કે ટફ છે, તો તમે એને એકવાર ડ્રોપ કરો અને આગળ વધો. જેટલા પણ માર્ક્સ આવતા હોય એટલા માર્ક્સ તમે પહેલાં લઈ લો, પછી તમે એ સવાલ ઉપર ફરીથી જઈ શકો. કોઈ પણ સવાલને લઈને એના પાછળ પડી નહીં જાઓ કે મારે હમણાં તો આને કરવું જ છે, તો એ સવાલને તમે હમણાં સાઈડ મૂકી દો અને તમે જે સવાલ આવતા જાય તે બધા પહેલાં કરતા જાઓ. પેરેન્ટ્સને શું કહેશો કે એ જે રીતે એમના બાળકને બીજાના બાળક સાથે કમ્પેર કરે છે કે આનું આટલું રીડ થઈ ગયું, તારું હજી આટલું નથી થયું, આ આટલો હોશિયાર થઈ ગયો, તે હજી હજી તારી આટલી હોશિયારી આવી નથી, એવા બાળક એવા પેરેન્ટ્સને શું કહેશો? ઘણી વખત આપણે આપણા બાળકોને ઇન્સ્પાયર કરવાના લાઈક ઇન્ટરેસ્ટ છે કે આપણે એ લોકોને કંઈક ઇન્સ્પાયર કરીએ, એના ચક્કરમાં આપણે એ લોકોને ડિમોટિવેટ કરી દઈએ, એ લોકોને સ્ટ્રેસમાં મૂકી દઈએ. કમ્પેરિઝન માત્ર એક્ઝામમાં નહીં, મારું માનવું છે કે જિંદગીના દરેક તબક્કે બધા જ વ્યક્તિઓ પાસે પોતાના
જે તાકાત છે, જે મહેનત છે, એના થકી લોકો આગળ વધે. તમે લોકોને કોઈના સાથે ક્યારેક પણ કમ્પેર નહીં કરો. કમ્પેર કરવો તો તમે પોઝિટિવલી કમ્પેર કરો, નેગેટિવલી કમ્પેર નહીં કરો. કે જો એને સારું કર્યું ને તને તે પણ બહુ સારું કર્યું છે, તે આના જેટલું સારું કર્યું છે, તો એની સાથે તારું કમ્પેરિઝન થઈ શકે, તું એટલો સરસ છે. એવું નહીં કહો કે જો એ ક્યાં છે તું ક્યાં છે. એ વિદ્યાર્થીમાં એક નેગેટિવ ફિલિંગ તો આવે જ, એની સાથે એમાં જેલિસી પણ બહુ આવે. એને પછી પોતાના ફ્રેન્ડ્સ સાથે અને પછી એમની ફેમિલી સાથે જેલિસી થાય, અને જેલિસી એ બહુ નેગેટિવ માઇન્ડસેટ છે. તો એ લોકોનું માઇન્ડસેટ પોઝિટિવ હોય, સકારાત્મક અભિગમ હોય, એને પેરેન્ટ્સને હંમેશા ખ્યાલ રાખવું જોઈએ. કમ્પેરિઝન એક્ઝામમાં પણ નહીં અને જિંદગીમાં પણ નહીં કરવું જોઈએ. રવિભાઈ, લાસ્ટમાં તમે બોર્ડની એક્ઝામમાં જે બાળકો જવાના છો એના માટે તમે ટિપ્સ રૂપે શું આપશો? બોર્ડની એક્ઝામ પહેલાં તમારી જે હોલ ટિકિટ છે, પેન પેન્સિલ છે, તમારા જે પણ બીજા કેલ્ક્યુલેટર હોય કે તમારા કંપાસ છે, બધાની વ્યવસ્થા તમે એક અઠવાડિયા પહેલાં જ કરીને મૂકો. સો દેટ લાસ્ટ મોમેન્ટ તમને કંઈક ટેન્શન નહીં હોય. અને તમારા જે પણ બુક્સ છે એ બધાને સબ્જેક્ટ વાઇઝ પ્રોપરલી મૂકો તમારા ડેસ્ક ઉપર. અને તમે એક્ઝામ પહેલાંના દિવસે જે રિવિઝન કરવાના છો એ રિવિઝનનું શિડ્યુલ દરેક સબ્જેક્ટમાં તમે પહેલાં જ પાણે એ લખી લો કે મારે કયા ચેપ્ટરે પહેલાં રિવિઝન કરવું છે અને કેટલા ટાઈમ એને આપવાના છે. ભાઈ આપણે 3 કલાક એક ચેપ્ટરને આપવાના છે કે ભાઈ આપણે 2 કલાક આપવાના છે, તો આપણું માઇન્ડ ક્લિયર છે કે ભાઈ 3 કલાક મારે આ ચેપ્ટર રિવાઇઝ કરવું છે, એ સમય હું બીજા ચેપ્ટરને નહીં વિચાર કરીશ. મોટાભાગના સ્ટુડન્ટ શું ટેન્શન હોય કે હું એક સબ્જેક્ટ ભણું છું, એક ચેપ્ટર, મને બીજા ચેપ્ટરની ટેન્શન થાય છે, મને બીજા ચેપ્ટર પણ મારું બાકી છે. પણ જો મારું પહેલાંથી ક્લિયર છે કે હું બીજા ચેપ્ટર 2 કલાક પછી કરવાનું છું, હમણાં મારે એક જ સમય એક ચેપ્ટર ઉપર ધ્યાન આપવાનું છે, તો તમે એક સમય એક જ ટોપિક ઉપર ધ્યાન આપો અને એને ફૂલ ડીપમાં સ્ટડી કરો, પાક્કું કરો, પછી જ બીજા ચેપ્ટર ઉપર સ્વિચ ઓવર કરો. તો એક્ઝામના પહેલા દિવસની જે પ્લાનિંગ છે રિવિઝનની, એ પ્લાનિંગ બહુ સટીક અને પ્રોપર રાખો, અને એમાં પણ તમે ગેપ રાખો, અને એ પ્લાનિંગના જ અનુસારે તમે રિવિઝન કરો. અને એક્ઝામની જે બધી તમારી બીજી વ્યવસ્થાઓ છે એ તમે પહેલાંથી સાઈડમાં મૂકીને રાખો, તો 100% તમે હસતા ખેલતા મજેથી બોર્ડની એક્ઝામ પાસ કરશો. થેન્ક યુ સો મચ રવિભાઈ, તમે અમારા બોર્ડની એક્ઝામના વ્યુઅર્સને એકદમ પોઝિટિવ માર્ગદર્શન આપ્યા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હું સી રવિ છાવછરિયા સોનલબેન સાથે અને આખા દિવ્યાંગ ચેનલ તરફથી સુરતના, ગુજરાતના બધા જ બોર્ડના એક્ઝામના વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને ઓલ ધ બેસ્ટ ઓફ લક એવરીવન.